અરે પરણેલો પુરુષ કેટલી તારીખો યાદ રાખે, કેટલી તારીખો યાદ રાખે? બૈરીની જન્મ તારીખ, સાસુની જન્મ તારીખ, સસરાની જન્મ તારીખ, સાળીની તારીખ, શાળાની તારીખ, ઇન્સ્યોરન્સની તારીખ, મેડિક્લેમની તારીખ, દીકરાની સ્કૂલની ફીની તારીખ, 2 hours later. બેંકની લોનના હપ્તાની તારીખ, ગેસના બિલની તારીખ, લાઇટના બિલની તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ. આમને આમ તારીખો યાદ રાખવામાં ને યાદ રાખવામાં પરણેલો પુરુષ પોતે એક દિવસ ફોટામાં સમાઈ જાય છે અને બની જાય છે એક